નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઈ ક્લાસમાં સેન્ટ જેવિસ પરિવાર તમારું બધાનું સ્વાગત કરે છે. આજે આપણે ધોરણ 7માં સમાજ જેવિસમાં પાઠમાં મુગલ સામ્રાજ્ય ભાગ 3 ભણીશું. પ્રથમ બે ભાગમાં આપણે જોઈ ચૂક્યા કે પ્રથમ ભાગમાં શું ભણ્યા કે મુગલ સામ્રાજ્યની સ્થાપના કોને કરી હતી, તો બાબરે કરી હતી. કઈ રીતે અથવા ક્યારે? ઈસવીસન 1526માં પાણીપતના પ્રથમ યુગમાં ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે યુદ્ધ થયું. એને ઇબ્રાહિમ લોધીને હરાવ્યો હતો અને બાબરે મુગલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. પછી આપણે એ ભાગમાં પ્રથમ ભાગમાં જોયું હતું કે આપણે બાબર વિશે, પછી હુમાયુ વિશે, પછી શેરશાહ સૂરી વિશે અને અકબર વિશે માહિતી મેળવી હતી. બીજા ભાગમાં આપણે પ્રબળ મુગલ વત્સવો પ્રબળ જાંગીર, શાહજહાં, ઔરંગઝેબ એના વિશે માહિતી મેળવી અને એ ઉપરાંત મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી વિશે માહિતી મેળવી હતી અને વીર દુર્ગાદાસ વિશે પણ જોયું. હવે આજે આપણે જોશું બરાબર કે એ સમયની મુગલ સામ્રાજ્ય રાજ્ય વ્યવસ્થા કેવી હતી, એ સમયની રાજ્ય વ્યવસ્થા કેવી હતી, લોકો કેવી રીતે રહેતા, રાજા બાદશાહ શું કરતા દરવાજા માટે એ જોશું. પછી મહેસૂલ વ્યવસ્થા એ સમયની કેવી હતી એના વિશે પણ આપણે માહિતી મેળવશું અને મુગલકાલીન સંસ્કૃતિ, મુગલકાલીન કે મુગલકાલીન સંસ્કૃતિ કયા કયા, એક તો આપણે સ્થાપત્ય સ્થપાયા હતા બરાબર ને, પ્રખ્યાત સ્થાપત્યો સ્થપાયા હતા, દિલ્હીનો લાલ કિલ્લો જે આપણે દર વખતે બંધન યોજના જોઈએ છીએ બરાબર ને, તો એનું બાંધકામ કોને કર્યું હતું, પછી તાજમહેલ છે એનું બાંધકામ કોને કર્યું હતું, તો એના બધી માહિતી આપણે આમાંથી મળશે. મુગલ સામ્રાજ્યમાં ઘણા બધા બાંધકામો, પ્રસિદ્ધ બાંધકામો થયા હતા. હવે આવી જે ચિત્રકલા બરાબર, મુગલ સામ્રાજ્યમાં ચિત્રકલા ક્ષેત્રે કઈ કેવી પ્રગતિ કરી હતી, સાહિત્ય ક્ષેત્રે કઈ પ્રગતિ કરી હતી, કેવા કેવા લખાણા હતા, પછી સંગીત, સંગીતને કેટલું મહત્વ આપવામાં આવ્યું હતું, એક ઔરંગઝેબ જ બધું બની ગયું, બાકી બધા બાદશાહો એને માનનારા હતા. તો છેલ્લે પછી ધીરે ધીરે ઔરંગઝેબ પછી બરાબર ને મુગલ સામ્રાજ્યને પતન કરવું કઈ રીતે મળ્યા એના વિશે આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આજે આ ભાગમાં આજે આપણે અહીં સુધી સમજ મેળવીશું. તો ચાલો આપણે પાઠની સરસ રીતે આ બધા વિશે માહિતી મેળવીએ. પાઠ 3, મુગલ સામ્રાજ્ય ભાગ 3 બરાબર. પ્રથમ ભાગમાં આપણે જોયું હતું કે મુગલ સલ્તનતની સ્થાપના કોણે કરી હતી, બાબરે ઈસવીસન 1526માં. બાબર પછી હુમાયુ ગાદી આવ્યો હતો અને ઈસવીસન 1530થી ઈસવીસન 1540 વચ્ચેનો સમયગાળો પછી છે બરાબર ને, 1530માં બરાબર. પછી શું થયું હતું કે એને 1540માં શેરશાહ સાથે યુદ્ધ થવાથી બરાબર ને એ હારી ગયો હતો અને કયા કનોજના યુદ્ધમાં, અને પછી શેરશાહ ગાદીએ આવ્યો હતો. ફરી પાછું એણે ઈસવીસન 1585 બરાબર ને એણે ચડાઈ કરી અને તે બરાબર ને દિલ્હીની ગાદી ઉપર આવ્યો. હુમાયુ પછી બરાબર ને, એટલે હુમાયુના વચ્ચેનો જે સમયગાળો હતો એમાં શેરશાહ સૂરીએ શાસન કર્યું હતું. અકબર પછી ગાદી આવ્યો હતો. અકબર છે એ ભારતના ઇતિહાસમાં ગણનાપત્ર સ્થાન ધરાવે છે અને અકબર અને હેમુ વચ્ચે પાણીપતનું બીજું યુદ્ધ બરાબર ને ઈસવીસન 1556માં થયું હતું અને અકબર છે 14 વર્ષની વયે ગાદીએ આવ્યો હતો. પછી એણે ઘણી બધી વિજય યાત્રા કરી હતી, ફતેહપુર સિક્રીને પોતાની રાજધાની બનાવી અને અનેક ભવન નિર્માણ કરાવ્યું હતું. એ બધા ધર્મોને બરાબર ને મહત્વ આપતો હતો. જો અહીંયા ફતેહપુર સિક્રીનું આ બુલંદ દરવાજાનું ચિત્ર છે. પછી એણે બધા ધર્મોને મહત્વ આપતો, એને બધા ધર્મના ઉત્તમ તત્વોને એકઠા કરી દીને લઈને આના ધર્મની સંપ્રદાયની સ્થાપના કરી હતી. પછી ઈસવીસન 1605માં અકબરનું અવસાન થયું. એના પછી એનો પુત્ર જહાંગીર છે ગાદી આવ્યો. જહાંગીરની પતિ નામ નૂરજહાં હતું, જે ચતુર અને પ્રતિભાશાળી હતી અને જહાંગીર છે એક મહાન ચિત્રકાર પણ હતો. એના પછી એનો પુત્ર શાહજહાં ગાદી આવ્યો અને શાહજહાં છે એનું ગુલામનું નામ ખુરમ હતું
અને એને પણ એ કલા અને સ્થાપત્યનો બહુ ચાક હતો. એના સમયમાં એને ખાસ કરીને જે બનાવી છે ઇમારત તાજમહેલ એ વિશ્વ પ્રસિદ્ધ છે. બીજી ઘણી બધી ઇમારતો બનાવી છે પણ જે તાજમહેલ છે વિશ્વ પ્રસિદ્ધ છે, જે એની પતિના યાદમાં બનાવ્યું હતું, મુમતાજ મહેલની યાદમાં. હવે શાહજહાંના પુત્ર ઔરંગઝેબે શું કર્યું, પોતાના ભાઈઓને હરાવી બરાબર ને, પોતાના ભાઈઓને કોઈને મારી નાખ્યો, કોઈને જેલમાં પૂર્યો, કોઈને દેશ નિકાલ કરી, આ રીતે બધાને હરાવી અને એને સત્તા હડપી લીધી હતી. અને બરાબર ને, અહીં જો આ તાજમહેલનું ચિત્ર અહીં તમે જોયો છો. પછી એને હડપી લીધી હતી અને લગભગ ઔરંગઝેબે 50 વર્ષ સુધી શાસન કર્યું હતું. પણ તે સંગીત કલાનો, મૂર્તિ પૂજાનો, ધાર્મિક ઉત્સવનો વિરોધી હતો અને ઈસવીસન 1707માં તેનું મૃત્યુ થયું હતું. અને એના પછી કોઈ એવા સશક્ત શાસકો આવ્યા ન હતા. પછી આપણે મહારાણા પ્રતાપ વિશે જોયું હતું. મહારાણા પ્રતાપ અને અકબર વિશે હંમેશા યુદ્ધો ચાલ્યા રાખ્યા અને મહારાણા પ્રતાપ જીવનના અંત સુધી યુદ્ધો લડ્યા રાખ્યા. અને ખાસ કરી અકબર અને બરાબર ને મહારાણા પ્રતાપ વચ્ચેનું જે હલ્દીગઢ યુદ્ધ છે એ જગ પ્રસિદ્ધ છે. અહીં તમે ચેતક ઘોડા સાથે મહારાણા પ્રતાપનું ચિત્ર જોઈ શકો છો. પછી બરાબર ને એની 51 વર્ષની વયે એમનું અવસાન થયું હતું. પછી વીર દુર્ગાદાસ વિશે જોયું હતું. છત્રપતિ શિવાજી, જેનો જન્મ ઈસવીસન 1627માં શિવનેરીના કિલ્લામાં થયો હતો. માતાનું નામ જીજાબાઈ અને પિતાનું નામ શાહજી હતું. અને એણે 40થી વધારે કિલ્લા જીત્યા હતા. ઈસવીસન 1674માં રાજગઢમાં તેનો રાજ્યાભિષેક થયો હતો અને તે હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. અને ઈસવીસન 1680માં એમનું અવસાન થયું હતું. તેઓ એક મહાન વહીવટકર્તા, સંગઠનકર્તા તેમજ મંત્રીમંડળને અષ્ટપ્રધાન મંડળ કહેવામાં આવતું. એના મંત્રીમંડળ શું કહેવાતું હતું? અષ્ટપ્રધાન મંડળ કહેવામાં આવતું હતું બરાબર. અહીં તમે શિવાજીનો રાજ્યાભિષેકનું ચિત્ર જોઈ શકો છો. હવે આજે આપણે વાત કરીશું મુઘલ સામ્રાજ્યની રાજ્ય વ્યવસ્થા બરાબર, ભાગ 3માં એની ચર્ચા કરીશું. મુઘલ વહીવટતંત્રની વ્યવસ્થિત સ્થાપના અકબર દ્વારા થઈ હતી. શાસનના કેન્દ્રમાં બાદશાહ રહેતા અને તેમને સલાહ આપવા એક મંત્રી પરિષદ પણ હતી. બાદશાહ સર્વોચ્ચ સેનાપતિને ન્યાયાધીશ હતા. બાદશાહ અને વહીવટતંત્ર વચ્ચે તાલમેલ રાખવા કોની નિમણૂક કરવામાં આવતી? વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાને વજીર કુલ કહેવાતો અને નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો પણ હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો, જે સેનાની ભરતી કરતો અને સેનાના અધિકારીની નિમણૂક કરતો. તે ગુપ્તચર તંત્રની પણ દેખરેખ શું કરતો? તે ગુપ્તચર તંત્ર હોય એના પર પણ ધ્યાન રાખતો. મુઘલ વહીવટતંત્રના ગુપ્તચરો 21 બરાબર, મુઘલ વહીવટતંત્રના જે ગુપ્તચરો છે એ 21 તરીકે ઓળખાતા. સમ્રાટની અંગત જરૂરિયાતોને ધ્યાન રાખવા મીરે સામાનાનો વિભાગ, સમ્રાટની અંગત જરૂરિયાત હોય એને ધ્યાન રાખવા માટે મીરે સામાનનો નામનો વિભાગ હતો, જે સરકારી કારખાનાનો વડો હતો. ન્યાય વ્યવસ્થાનો વડો કાજી હતો. ન્યાય વ્યવસ્થાનો જે વડો છે એ કોણ હતો? કાજી હતો. જોઈએ તો આપણે બરાબર ને, મુઘલ વહીવટતંત્રની વ્યવસ્થિત સ્થાપના અકબર દ્વારા થઈ હતી. શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો, તેને સલાહ આપવા એક મંત્રી પરિષદ પણ હતી અને બાદશાહ સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ પણ હતો. બાદશાહ સેનાપતિ પણ યુદ્ધ થાય ત્યારે બાદશાહ સેનાપતિ તરીકે અને ન્યાયાધીશ પણ ન્યાય પણ એ જ કરતો. બાદશાહ અને વહીવટતંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાની વજીર કુલ કહેવાતો. એની સત્તા શું હતી? એની પાસે નાણાં અને મહેસૂલી વડા વ્યવસ્થાનો વડો હતો બરાબર, નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો, જે સેનાની ભરતી કરતો અને સેનાના અધિકારીની નિમણૂક કરતો. તે ગુપ્તચર તંત્રની દેખરેખ પણ રાખતો. શું કરતો? ગુપ્તચર તંત્રની દેખરેખ રાખતો. અને મુઘલ વહીવટતંત્રના ગુપ્તચરો છે એ 21 તરીકે ઓળખાતા હતા. અને સમ્રાટની અંગત જરૂરત ધ્યાન રાખવા મીરે કાસમ નામનો વિભાગ હતો બરાબર ને, મીરે કાસમ નામનો વિભાગ હતો. અને ન્યાય વ્યવસ્થાનો વડો કોણ હતો? કાજી હતો. હવે મહેસૂલી વ્યવસ્થા. અકબરે ભારતમાં એક નવી જ મહેસૂલી વ્યવસ્થાનો આરંભ કર્યો હતો.
જેની મન સબદારી વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવતી. મહેસૂલનો દર વાર્ષિક ઉપજના 1/3 ભાગ જેટલો હતો. અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો. મન સબદારી પદ્ધતિ સૈન્ય અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતી. મનસબ એટલે જાગીર અને મનસબદાર એટલે જાગીરનો વડો બરાબર અધિકારી ગણાતો. જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો એનું કામ શું હતું? જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવતો. આ માટે તેને જાગીર પ્રમાણે લશ્કર આપવામાં આવતું. તે તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ પણ ગણાતો. તેની નિયત સમય બદલી કરવા હતી. થોડા થોડા સમય બદલી પણ એક જ જગ્યાએ રાખવામાં ના આવતો, નહીં તો યવાનો થઈ જાય ને, એટલે એના કેટલાક સમયની બદલી પણ કરવામાં આવતી. મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી અને વિશ્વમાં સૌથી વધારે વેતન ધરાવતી. હવે આ મુઘલ સમયમાં જે મનસબદારની વ્યવસ્થા હતી એ વિશ્વમાં એક અનોખી જ હતી અને એ સમયે વિશ્વમાં સૌથી વધારે જો પગાર હોય તો મનસબદારને પગાર હતો. બરાબર ને? ફરી આપણે એકવાર જોઈ લઈએ કે અકબરે ભારતમાં નવી જ મહેસૂલ વ્યવસ્થાનો આરંભ કર્યો હતો, જેને મનસબદારી વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવતી. મહેસૂલનો દર વાર્ષિક ઉપજના 1/3 ભાગ જેટલો હતો. અકબર મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો. બરાબર? અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક કોણ હતો? ટોડરમલ હતો. મનસબદારી પદ્ધતિ સૈન્ય અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતી. કોની સાથે? સૈન્ય અને મહેસૂલ સાથે. મનસબ એટલે જાગીર અને મનસબદાર એટલે જાગીરનો વડો અધિકારી ગણાતો. જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો બરાબર અને તે વિસ્તારનું તેનું શું કામ હતું? મહેસૂલ ઉઘરાવવાનું, પછી મનસબદારનું, પછી તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવવાનું અને જાગીર પ્રમાણે લશ્કર પણ આપવામાં આવતું. તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ પણ ગણાતો. તેની નિયત સમય બદલી કરવામાં આવતી. તેના વિસ્તારનો ન્યાય પણ એ આપતો. મનસબદાર છે એ ન્યાય પણ આપતો. મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી. વિશ્વમાં સૌથી વધારે પગાર છે બરાબર મનસબદારના રહેતા. હવે મુઘલકાલીન સંસ્કૃતિ. મુઘલ યુગમાં ભારતીય સંસ્કૃતિનો બહુમુખી વિકાસ થયો હતો. હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિનો સમન્વય થયો હતો, જેને ગંગા જમુના સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મુઘલોએ અનેક કિલ્લાઓ, મહેલો, દરવાજા, મસ્જિદો અને બગીચાઓની સ્થાપના કરી હતી. હવે જો બાબરે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કરાવ્યા હતા. શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. અકબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો અને આગ્રાથી 36 કિમી દૂર ફતેહપુર સિકરીમાં વિશિષ્ટ બાંધકામો કર્યા હતા, જેમાં ગુજરાત વિજયની યાદમાં બંધાયેલ બુલંદ દરવાજા, ગુજરાત ઉપર વિજય મેળવ્યો હતો એની યાદમાં એટલે બુલંદ દરવાજા બનાવ્યા ચિત્ર જોયું હતું. હમણાં ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહલનો સમાવેશ થાય છે. જાંગીરના સમયમાં બાંધકામમાં સંગેમરમરનો ઉપયોગ વધ્યો હતો. કેનો ઉપયોગ વધ્યો હતો? સંગેમરમરનો ઉપયોગ વધ્યો હતો. શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યોનો સુવર્ણયુગ. શાહજહાંના સમયમાં ઘણા બધા સ્થાપત્યો થયા હતા એટલે એના સમયમાં બરાબર, કારણ કે એના જે આગળના વડીલો હતા એના માટે ઘણું બધું ધન રાખી ગયા હતા. એના સમયે ધનની પછી વધારે આવક થઈ હતી એટલે એનો યુગ છે સ્થાપત્યનો સુવર્ણયુગ ગણાય છે. તેણે આગ્રામાં તાજમહેલ અને મોતી મસ્જિદ તેમજ દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. બરાબર ને? ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રાબિયા ઉદ દોરાનાનો મકબરો બનાવ્યો હતો, જે તાજમહેલ જેવો જ કલાત્મક છે. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં શું કર્યું હતું? ઔરંગાબાદમાં રાબિયા ઉદ દોરાનાનો મકબરો બનાવ્યો છે. તાજમહેલની નાની પ્રતિકૃતિ જ લાગે. હવે ચિત્રકલા. મુઘલ ચિત્રકલા વિશ્વવિખ્યાત હતી. જહાંગીરના સમયમાં તેનો ખૂબ વિકાસ થયો હતો. મુઘલ શાસકો ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં એક આમંત્રિત કરતા હતા. અકબરના સમયમાં જશવંત અને બાસવંત, બરાબર, અકબરના સમયમાં કયા બે ચિત્રકાર થઈ ગયા? જશવંત અને બાસવંત નામના બે મહાન ચિત્રકારો હતા. તેની ફારસી કથાઓ, મહાભારતના અનુવાદોના પુસ્તકો, અકબરનામામાં પુષ્કળ સુંદર ચિત્રો દોર્યા હતા. જહાંગીરનો મનસૂર નામનો ચિત્રકાર વિશ્વવિખ્યાત હતો. જહાંગીરે એક ચિત્રકારની પણ સ્થાપના કરી હતી. જહાંગીર પોતે બરાબર ચિત્રકાર હતો એટલે મનસૂર નામનો ચિત્રકાર વિશ્વવિખ્યાત હતો એના સમયમાં. એ જહાંગીર એક ચિત્રકારની સ્થાપના પણ કરી હતી. જો આ પાઠ લાઇનમાં ઘણી બધી અન્ય લાઇનો કરવા જેવી છે કે
ચાંગીના સમયમાં સંગમરમરનો ઉપયોગ વધ્યો હતો. પછી શાહજહાંનો સમય છે, મુઘલ સામ્રાજ્યમાં સુવર્ણયુગ ગણાય છે. તેને આગ્રામાં તાજમહેલ, મોતી મસ્જિદ, તેમજ દિલ્હીમાં લાલ કિલ્લાનું લાલ કિલ્લો કોને બનાવ્યો હતો? શાહજહાંએ. પ્રશ્ન તરીકે આવી ગયા, ભાઈ લાલ કિલ્લાનું નિર્માણ કોને કરાવ્યું હતું? શાહજહાંએ. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં બરાબર ને રાબિયા ઉદ્દૌરાનો મકબરો બનાવ્યો છે, જે તાજમહેલની નાની પ્રતિકૃતિ છે. તાજમહેલ જેવો દેખે. મુઘલ ચિત્રકલા વિશ્વવિખ્યાત. મુઘલ સમયની જે ચિત્રકલા છે એ વિશ્વવિખ્યાત હતી. જહાંગીરના સમયમાં તેનો વિકાસ થયો હતો. મુઘલ શાસન ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં એકત્રિત કરતા. અકબરના સમયમાં જસવંત અને બાસવંત નામના મહાન ચિત્રકારો થઈ ગયા હતા. તેમણે ફારસી કથાઓ, મહાભારત, નાનુવાદના પુસ્તકો, અકબરનામાના પુષ્કળ બરાબર ને સુંદર ચિત્રો દોર્યા હતા. પછી જહાંગીર છે, જહાંગીરના સમયમાં મંસૂર નામનો બરાબર ચિત્રકાર વિશ્વવિખ્યાત હતો. જહાંગીરે ચિત્રશાળાની પણ સ્થાપના કરી હતી. આ સમયે રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હિમાચલ પ્રદેશ, દક્ષિણ રાજ્યોમાં પણ ચિત્રકારનો વિકાસ થયો હતો. સાહિત્ય. મુઘલ રાજાઓ સાહિત્યના પોષક હતા. તેઓ સારા લેખકો હતા. આ સમયે ફારસી, અરબી, હિન્દી અને અન્ય ભારતીય ભાષામાં પણ વ્યાપક સાહિત્યની રચના થઈ હતી. કઈ કઈ ભાષામાં? ફારસી, અરબી, હિન્દી અને અન્ય ભારતીય ભાષામાં વ્યાપક સાહિત્ય રચાનું હતું. પોષક એટલે કે સાહિત્યને મહત્ત્વ આપનારા હતા. અબુલ ફજલે અકબરનામા નામના ગ્રંથમાં અકબરની જીવનકથા લેખી છે. તેણે મહાભારતનો પણ અનુવાદ કર્યો હતો. ભારતીય ભાષામાં શ્રીકૃષ્ણના જીવન પર આધારિત ઘણું સાહિત્ય રચાયું હતું. મરાઠીમાં એકનાથ, જ્ઞાનેશ્વર બરાબર આગળ એમાં જોઈ લઈએ. પહેલાં આપણે ચિત્રકલાનું જોઈ લઈએ એકવાર. તો બરાબર ને ચિત્રકલામાં બીજું હતું કે મુઘલ ચિત્રકલા છે વિશ્વવિખ્યાત હતી. અને શું હતું? અકબરના સમયે જશવંત બસાવન નામના મહાન ચિત્રકારો થઈ ગયા. એને શું કર્યું હતું? ફારસી કથાઓ, મહાભારત, નાનુવાદના પુસ્તકોને અકબરનામામાં પુષ્કળ ચિત્રો દોર્યા હતા. પછી જહાંગીર છે, મનસૂર નામનો, જહાંગીરનો મનસૂર નામનો ચિત્રકાર વિશ્વવિખ્યાત હતો. જહાંગીરે ચિત્રકળાની પણ સ્થાપના કરી હતી. પછી આ બધા છે ને રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હિમાચલ પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં ચિત્રકળાનો વિકાસ થયો હતો. હવે મુઘલ રાજાઓ સાહિત્યના પોષક હતા. તેઓ સારા લેખકો હતા. આ સમયે ફારસી, અરબી, હિન્દી અને અન્ય ભારતીય ભાષામાં વ્યાપક સાહિત્યની રચના થઈ હતી. અબુલ ફજલે અકબરનામામાં બરાબર ને અકબરની જીવનકથા લેખી છે અને એણે મહાભારતનો પણ અનુવાદ કર્યો હતો. અને એ સમયમાં મરાઠીમાં એકનાથ, જ્ઞાનેશ્વર, સ્વામી રામદાસે ભક્તિ સાહિત્યની રચના કરી હતી. હવે સંગીત. અકબર સંગીતનો જ્ઞાતા હતો એટલે કે જાણકાર હતો. તેના નવરત્નોમાં તાનસેન મહાન શાસ્ત્રીય ગાયક. અકબરના દરબારમાં નવરત્નો રહેતા હતા. એક તો એનો મંત્રી બરાબર બિરબલ બરાબર ને, પછી નવરત્નોમાં એમાંનો એક તાનસેન પણ હતો, જે એક મહાન શાસ્ત્રીય ગાયક હતા, જેને અનેક રાગો ઉપર રચના કરી હતી. હવે સમાપનમાં જોઈએ, છેલ્લે જોઈએ તો ઈસવીસન 1526માં સ્થાપેલ મુઘલ સામ્રાજ્ય ઈસવીસન 1707માં ઔરંગઝેબના મૃત્યુ બાદ પતન તરફ ધકેલાયું. કોઈ શક્તિશાળી શાસકના અભાવે ભારત નાના નાના રાજ્યોમાં, હવે કોઈ શક્તિશાળી શાસક રહ્યું નહીં એના કારણે છે ભારત નાના નાના રાજ્યોમાં વિભાજિત થઈ ગયું, જેમાં મુઘલ વંશના નિર્બળ શાસકો, હૈદરાબાદના નિઝામ, બંગાળ બિહારના નવાબ, રાજસ્થાનના રાજપૂત રાજ્યો, મરાઠા, પંજાબનું શીખ રાજ્ય વગેરેનો, આ બધા નાના નાના રાજ્યોમાં વિભાજિત થઈ ગયા ને એની વસ્તુ છે, સમાવેશ થાય છે. આ બધા રાજ્યો એકબીજા સાથે ઝઘડતા રહેતા હતા. પરિણામે તેઓ નિર્બળ બનતા રહ્યા. આવા સંજોગોમાં યુરોપથી વેપાર કરવા આવેલી કંપનીઓ ભારતમાં શાસન સ્થાપવાના સપના સેવા લાગી. અને એ સમયે જે વેપાર કરવા હતી યુરોપથી કંપનીઓ, એ ભારતમાં શાસન કરવાની સપના જોવા લાગી હતી. બરાબર. અકબર છે એ સંગીતનો જ્ઞાતા હતો. એના નવરત્નોમાં તાનસેન એક મહાન શાસ્ત્રીય ગાયક હતો. એને અનેક રાગોની રચના કરી હતી. ઈસવીસન 1526માં મુઘલ સામ્રાજ્યની સ્થાપના થઈ. ઈસવીસન 1707માં ઔરંગઝેબના મૃત્યુ બાદ તેનું એ પતન તરફ ધકેલાયું. કોઈ શક્તિશાળી શાસકના ભાવે બરાબર નાના નાના રાજ્યોમાં વેચાઈ ગયું. તેમાં મુઘલ વંશના નિર્બળ શાસકો, પછી હૈદરાબાદના નિઝામ,
બંગાળના બિહારના નવાબ, રાજસ્થાનના રાજપૂત રાજો, મરાઠા, પંજાબનું શીખ રાજ્ય વગેરેનો સમાવેશ થતો કે નાના નાના રાજ્યોમાં વિભાજિત થઈ ગયું. આ બધા રાજ્યો એકબીજા સાથે ઝઘડતા રહેતા, પરિણામે તો નિર્બળ બનતા રહ્યા. ને આ સંજોગોમાંથી યુરોપથી વેપાર કરવા આવેલી કંપનીઓ ભારતમાં શાસન સ્થાપવામાં સપનું સેવા લાગી. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમે અહીં મુઘલ સામ્રાજ્ય વિશે જોયું અને આપણે મહારાણા પ્રતાપ અને આપણે શિવાજી વિશે પણ માહિતી બરાબર પ્રાપ્ત કરી, જે તમને યાદ પણ થઈ ગઈ છે. તો પાઠ અહીંયા છે આપણો પૂર્ણ થાય છે.